नमः श्री शंकरानंद गुरुपादाम्बुजन्मने सविलास महामोह ग्राहग्रासैककर्मणे। ब्रह्मानंद ने चर्चा कही रही है ग्रंथकार त्रण प्रकार आनंद निरूपण करू यत्र यत्र सुखम विषय ही विनाश्या तत्र सर्वत्र ब्रह्मानंदस्य वासना विध्यताम। जहां जहां पर कोई विषय वगैरह सुख प्राप्त था है, ये सुख ब्रह्मानंदनी वासना नु सुख है। कहू एक सुख वासना नु सुख जेम के प्रातः काल में अपने गाढ़ निद्रा में उठा होइए अने केटली क्षण भी होय छे जारे निद्रा नो त्याग पूरेपूरो थयो नथी होतो अने पूरेपूरा जागृत पण थया नथी होता ए वखते तूष्णी अवस्था कोई प्रकार की प्रवृत्ति नहीं ए प्रकार की अवस्था है त्यारे एक आनंद अनुभव है। तो अभी रीते प्रातः काल अभी कोई तूष्णी अवस्था में विषय ही विना ये आनंद अपने अनुभवी सवारना पहर में जागी ने तरत अपने जो गाढ़ निद्रा आई हो जागी गया हो तो तरत अपने आनंद अनुभव करता हो आनंद में कोई विषय है नहीं त्या विषय ही विना कोई प्रकार बाह्य विषय विना आप आनंद अनुभव कर रहा है। अपने स्वयं आनंद है ये अंदर जो स्फूर्ना आनंद है ये ब्रह्मानंद नहीं वासना आनंद है। विषयेषु लब्धेषु तद इच्छो परमेशति भी एक प्रकार आनंद कहो तो के आपने इच्छित विषय जब प्राप्त था तेरे तद इच्छा उपरमेशति ये विषय की इच्छा की तृष्णा जब शांत थी जाए इच्छित विषय प्राप्त करवाने कारण अंतर्मुख मनोवृत्त आनंद प्रतिबिंबति अब मन जरा अंतर्मुख बनी जाए अब इच्छा ने कारण तृष्णा ने कारण मन बहिर्मुख है मन जे विषय इच्छा करते हो मन इच्छा मन में इच्छा हो तो स्वाभाविक स्वाभाविक है कि इच्छा ना विषय नु मन चिंतन करे तो मन बहिर्मुख हो इच्छा ना विषय प्राप्त थाय एटले इच्छा नु चिंतन जरा दूर थी जाए तरह मन अंतर्मुख बने ये मन अंतर्मुख बने तरह एम ब्रह्म जे छे ए प्रतिबिंबित थाय तो एने विषय आनंद कहेवाय विषय ने कारण अंतर्मुखता उत्पन्न थई छे। आपणे प्रातः काल में जागृत थे त्यारे पेली सुषुप्ति में ब्रह्मानंद अनुभव करे होय सुषुप्ति में अर्थात गाढ़ निद्रा में जे अनुभव थाय जे ब्रह्मानंद छे जागृत थया पछी जे अनुभव थाय छे ये पेला ब्रह्मानंद अनुभव की वासना चालू रहती होनुभव मे वासना अनुभव कहो तो ये वासना एने माटे निमित्त भूत है सवार में तूष्णी भाव में जो आपने आनंद अनुभव थाय जयरे कोई इच्छित विषय प्राप्त है आनंद थाय विषय निमित्त से मे विषयानंद कहो ब्रह्मानंदो वासना च प्रतिबिंब इति त्रयमंतरेण जगत्यस्मिन् आनंदो नास्ति कश्चन। आम ग्रंथकार कहते हैं त्रण प्रकार आनंद है अपना जीवन में आ त्रण सिवाय जगत में चौथो कोई आनंद नहीं ब्रह्मानंद है सब प्रकाश दया सुषुप्तो प्रतिभासमान है। सुषुप्ति में आनंद स्वयं प्रकट होता है सुषुप्ति में आनंद अनुभव करवा माटे आपको कोई प्रयत्न नहीं ये आनंद याद रहेला बधा अवरोध दूर थी जाए अहंकार ममकार वगैरह बड़ी ग्रंथियों सुषुप्ति में दूर थी जाती होने कारण अपना आनंद ने खरे रोकी राखना रहा जगह परिबल से दूर थे वासी जो स्वरूपभूत आनंद अभिव्यक्त थाय सुषुप्ति में मैंने कही कि सुषुप्ति में जो अनुभव था ब्रह्मानंद नो आत्मानंद नो निजानंद नो जगह शब्द वापरे यश तूष्णिम सतो अने मैंने जाग्या पछी जाग्या पछी तो ब्रह्मानंद नहीं जागी गया छे एक अहंकार जागृत थयो छे सुषुप्ति में अहंकार जरा पण होतो नथी एटले अहंकार रूपी कोई अवरोध नथी एने माटे ब्रह्मानंद पोतानी पूर्ण मात्रा में अभिव्यक्त थतो होय
પણ જાગ્રત થઈએ એટલે અહંકાર પણ જાગ્રત થાય એટલે એક સૂક્ષ્મ અહંકાર હોય છે એ સ્થૂળ અહંકાર પૂરેપૂરો જાગી નથી ગયો બધી ચિંતાઓ સવાર થઈ નથી હજી હજી એટલો નહીં જાગી ગયો કે શું ઉભા રહે કેટલા વાગ્યા કેટલો મોડો થયો શું કરવાનું હજી થયું નથી એ પહેલાંની થોડી ક્ષણ કે હજી હું આ બહારના જગતથી હું ક્યાં છું શું છું મારું જીવન કેવું છે આ બધાથી હજી સભાન થયો નથી ટૂંકમાં હજી બધા પ્રશ્નો મારા માથા પર સવાર થઈ ગયા નથી હજી પેલાના નશામાં છું અમને કહીએ ને ઘણી વાર પેલામાં ઘેનમાં હોય ને આપણે તો બ્રહ્માનંદ જે અનુભવેલો છે સુષુપ્તમાં એનું ઘેન હજી ચાલુ છે તો એનો પ્રભાવ એટલો બધો છે કે હજી બીજો કોઈ પ્રભાવ મારા મન પર પડ્યો નથી એટલે વાસના એટલે ટૂંકમાં એટલે એને વાસનાનંદ કહેવાય પછી તો એક વાર આ પ્રભાવ ચાલુ થઈ જાય એટલે પેલા પ્રભાવ હટાવી દે પછી હું સંસારી બની જાઉં તો એ થોડી ક્ષણમાં તૂષ્ણિમ સ્થિતિ અને શાંત અવસ્થા કહેવામાં આવી જેમાં આપણે સુષુપ્તિમાં અનુભવેલા આનંદની વાસના એનું ઘેન અથવા તો એના સંસ્કારને કારણે જ અનુભવ થઈ રહ્યો છે એનો જ અવશેષ છે એને કહ્યો વાસનાનંદ અને ત્રીજો પ્રતિબિંબ એટલે કે વિષયાનંદ વિષય જયારે પ્રાપ્ત થાય એ વિષયની ઈચ્છાની નિવૃત્તિને કારણે મન અંતર્મુખ બને એમાં પ્રતિબિંબિત જે આનંદ અનુભવીએ એ વિષયાનંદ છે આ ત્રણ પ્રકારના આનંદ છે એથી ચોથો કોઈ આનંદ નથી આમ તો આ ગ્રંથમાં જે રીતે ચર્ચા કરી તેમ ગ્રંથકાર સ્વયં ઘણા બધા શબ્દો વાપરે છે બધાનો છેવટે આ ત્રણમાં સમાવેશ થઈ જાય હવે આપણે તો રસ બ્રહ્માનંદમાં છે એ બ્રહ્માનંદનું પ્રતિપાદન કરવા માટે આપણે આ ચર્ચા ચાલુ કરી એમાં ફંટાઈ કેમ ગયા આ વિષયાનંદ વાસનાનંદ એમાં અમને અમે એની ચર્ચામાં આપ કેમ ફંટાઈ ગયા તો કે એ પણ બ્રહ્માનંદ અલગ નથી તથા જ વિષયાનંદ વાસનાનંદ આનંદો જૈન જનૈન આસ્તે બ્રહ્માનંદ સ્વયં પ્રભા તો 88મા શ્લોકમાં કહ્યું કે તેવી રીતે જેને આપણે વિષયાનંદ કહ્યો વાસનાનંદ કહ્યો એ ખરેખર બ્રહ્માનંદ જ છે એ બ્રહ્માનંદ પહેલા સુષુપ્તના સંસ્કાર ધરાવનારા મનમાં પ્રતિબિંબિત થવા માટે વાસનાનંદ કહ્યો એ જ બ્રહ્માનંદ વિષયની ઈચ્છાની નિવૃત્તિથી અંતર્મુખ બનેલા મનમાં પ્રતિબિંબિત થવા માટે વિષયાનંદ કહ્યો અને સુષુપ્તિમાં કોઈ પ્રકારનો અવરોધ વર્ગ પ્રગટ થાય છે માટે એને બ્રહ્માનંદ એક જ આનંદ છે એને આ જુદા નામ કેમ આપ્યા નિમિત્ત જુદું છે તો વિષયની પ્રાપ્તિરૂપ નિમિત્ત હોવાને કારણે જયારે બ્રહ્માનંદ અનુભવે ટૂંકમાં જયારે પણ કોઈ આનંદ નો અનુભવ કરતા હોય ત્યારે બ્રહ્માનંદ નો જ અનુભવ છે કારણ કે એ સિવાય બીજો કોઈ આનંદ છે જ નહીં એક પરમાત્મા જ આનંદ સ્વરૂપ છે ચૈતન્ય જ આનંદ સ્વરૂપ છે એ સિવાય બીજું કોઈ જળ તો આનંદ સ્વરૂપ હોય ના શકે ચેતન એક જ છે અને જયારે જયારે પણ આપણું મન ચેતનના સંપર્કમાં આવે મન જયારે ચેતનથી બહિર્મુખ થઈ ગયું હોય એટલે જાણે કે ચેતનના સંપર્કથી દૂર થઈ ગયું હોય ત્યારે અનુભવતા નથી આનંદ એ બહિર્મુખતા જે રહે અને મને વળી પાછું ચેતનના સંપર્કમાં આવે જેટલે હું છે સંપર્કમાં આવે એટલે હું છે એને ચેતનનો આનંદ અનુભવ થાય તો પૂર્ણ સંપર્કમાં આવીને ચર્ચા કરશે ગ્રંથકાર પૂરેપૂરા સંપર્કમાં આવે ત્યારે પૂરેપૂરો આનંદ અનુભવ થાય પણ આનંદ એક જ છે એની માત્રા જુદી જુદી હોય કારણ કે કેટલે અંશે મન અંતર્મુખ બન્યું છે અને નિમિત્ત જુદું જુદું હોય કે તો વિષય મનને અંતર્મુખ બનાવવા નિમિત્ત બન્યો અથવા તો પેલી વાસના નિમિત્ત બની ગમે તો પણ આનંદ એક જ છે પણ છતાંય આ રીતે એટલે બ્રહ્માનંદનો પણ અનુભવ એટલે આપણે જયારે જયારે પણ કોઈ આનંદની ક્ષણનો અનુભવ કરીએ ત્યારે એ ક્ષણનો આપણે ઉપયોગ કરી શકીએ ચિંતનમાં કે જો આ બ્રહ્માનંદનો અનુભવ છે રસગુલ્લા મળ્યા જે કારણ હોય સરસ કલકત્તાના રસગુલ્લા કોઈ લઈ આવ્યો હોય ડબ્બામાં અને જયારે આમ આપણે તો આખું જ મોં મૂકી દઈએ પછી કટકા કરો આ કરો એ માથેકૂટ કોણ કરે એટલે સીધું જ એમાં પછી વ્યવસ્થિત ઘણા લોકો પાછા રસગુલ્લા આપે તો પેલા આમ આમ ખરી કરીને આપે એટલે ભાઈ હું શું કહે રસ ને કાઢી નાખે પાછા બહુ ગળ્યું ગળ્યું સામે શું ખોટું છે કે એને ગુનો કર્યો રસ ગુનો કર્યો એટલે રસ ગુનો એમ એ લોકો રસ કાઢી કાઢીને આમ સુકાયેલા કોરા કોરા જોઈએ ને આપણને વ્યવસ્થિત રસ અન્ન તો રસ હોય પાછો ચમચામાં રસ ભરવાનો અને આખો રસ ગુલ્લુ આખું મોં મૂકો અને જે આનંદ થાય ભલે ચાલો ને એને મળે પણ એ જે ક્ષણ છે એનો આપણે સદુપયોગ કરી શકીએ
त्रीजा ब्रह्मानंद अनुभव रसगुल्लो तो एम निमित्त बनो शरे मे ब्रह्मानंद नो अनुभव करवा माटे जो प्रारब्ध जो है प्रारब्ध है तो अच्छा नहीं तो ना था प्रारब्ध ना हो तो रसगुल्लो सामे हो तो आनंद अनुभव ना था क्योंकि नहीं खाओ बस अल अभी खा नहीं खाओ प्रारब्ध नहीं ना जो कारण मन में एवं तुक्का हो जन्म मणस ने जात जात विधि हो प्रारब्ध ने कारण अंत जी सामे छे सारा में सारू से तो ये तमारा मन में वो तुक्को सूझे कि नहीं खाओ तो आनंद ना आए परंतु तमारो मन पर अनुकूल हो पेट पर अनुकूल हो रसगुल्लू पर अनुकूल हो बदे अनुकूलता हो पछी तमे एनो ब्रह्मानंद ना छे पण आपणे विषयाने एटला मळे के छे का विषयनो निमित्त बन्यो ए आनंद अनुभव वक्ते तमे याद करावी शको पोतानी जातने क्या ब्रह्मानंद छे रसगुल्लो तो निमित्त छे वास्तव में आत्मानंद छे अमारू ए जे मधुरता छे ने ए मारू साचुं स्वरूप छे आ हूँ छू आपणे एवुं कहीए तो खोटुं नथी अत्यारे आनंद मां छुं ने आ ज हूँ छू पेलो दुखी चढ़ेला पड़ेला मोह वाळो तो ए नथी ए मारू स्वरूप नथी पण अत्यारे जे स्वरूप छे मारू मोह केवुं थई गयुं रसगुल्लो गयो ने आम ए प्रसन्नता आवी गई ने बस आ जे छे ए मारू स्वरूप छे ए साची वात छे એટલે કે આપણે ખોટું નથી કહેતા સાચી વાત છે આપણે ઈચ્છે કે આપણા સ્વરૂપનો અનુભવ કરવા માટે વારંવાર રસગુલ્લાની જરૂર ના પડે એ જુદી વાત છે આપણે ઈચ્છે એટલા માટે વેદાંત છે વેદાંત એટલા જ માટે છે કે આપણે બ્રહ્માંડ અનુભવ કરી શકીએ કોઈ બહારના વિષય વગર કે બીજા કોઈ નિમિત્ત વગર એ આપણે ઈચ્છે કે સુષુપ્તિ વગર પણ એ જ ગ્રંથકારનો મુખ્ય વિષય છે એના પર આવે છે આ બધી ચર્ચા કરીને છેવટે એના પર જ આવશે આપણે ઈચ્છીએ કે સુષુપ્તિનો પણ આપણે આશ્રય ના લેવો પડે અને વિષયનો આશ્રય ના લેવો પડે અને બ્રહ્માનંદ આપણે અનુભવીએ એવું આપણે ઈચ્છીએ પણ એકવાર બ્રહ્માનંદ શું છે બરોબર સમજીએ પછી એનો ઉપાય આપણે બતાવે છે ગ્રંથકાર કે આ પ્રકારે બ્રહ્માનંદ સ્વયં પ્રકાશ જ છે એવું પણ નથી કે આપણે રસગુલ્લુ ખાધું ત્યારે આનંદ ઉત્પન્ન થયો એવું પણ નથી આનંદ ઉત્પન્ન થતો નથી જે આનંદ છે એ માત્ર અભિવ્યક્ત થાય છે જે વિદ્યમાન છે એ વર્તમાન થાય છે પેલા અહંકારના મમકારના ચિંતાઓના રાગદ્વેષના પેલા વાદળની આડે જે છુપાઈ ગયો હતો કે જે ઢંકાઈ ગયો હતો એ વાદળ દૂર થવાના કારણે જે હતો તે જ પ્રગટ થાય છે હવે જેટલા હું છે વાદળ દૂર થાય એટલા હું છે પ્રગટ થાય એવું ખરું વાદળ પૂરેપૂરું દૂર ના થયું હોય આમ થોડો ઘણો રાગદ્વેષ ગયો થોડો ચિંતા બધો નથી ગયો એટલે વિષયનું કેવું સામર્થ્ય એના પર રાખે છે કેવું કેટલો વિષયનું કેવું સામર્થ્ય છે જે હોય તે પણ એટલે સ્વયંપ્રભા બ્રહ્માનંદ સ્વયંપ્રભા સ્વયં સિદ્ધ જે સ્વયં સિદ્ધ છે સ્વયં પ્રકાશ છે એ જ બ્રહ્માનંદનો પણ અનુભવ થાય વિષયાનંદ વખતે કે વાસનાનંદ વખતે કે સુષુપ્તિ વખતે તો ચાલો હવે 89માં શ્લોક ના હજી તો આપણે આગળ છીએ ને એટલે બહુ દૂર છે ચાલો અત્યારે નહીં श्रुतियुक्तिभूतिभ्य स्वप्रकाश चिदात्मके ब्रह्मानंदे सुप्ति काल सिद्ध अन्य दाशुणु आ बधी चर्चा शेने माटे आप करो तो हवे जी कहवानुं छे सांभळो कि श्रुति युक्ति अनुभव अनुभूतिभ्य स्वप्रकाश चिदात्मके ब्रह्मानंदे सुप्ति काल सिद्ध क्या प्रकार श्रुति युक्ति अनुभव द्वारा सिद्ध करवामां आव्युं કે સુષુપ્તિ અર્થાત ગાઢ નિદ્રામાં જે બ્રહ્માનંદ છે અનુભવ થાય છે હવે આપણામાં એ પ્રકારની સમજ અને નિશ્ચય જન્મે હોય તો આપણે આગળ જઈએ ગ્રંથકાર કે આ બધી ચર્ચાનો હેતુ એ છે કે સુષુપ્તિમાં આપણે બ્રહ્માનંદનો અનુભવ કરતા હોઈએ છીએ એ અનુભવ છે કારણ કે જાગૃત થઈને કહીએ કે ભાઈ સુખમહમ અસ્વાપસમ હું સુખેથી સુતો એ બતાવે છે કે સુષુપ્તિમાં સુખનો અનુભવ હતો શ્રુતિ પણ કહે છે युक्ति अनुभव आ प्रकार नक्की थई गयो तो पछी हवे सुषुप्ति में ए जे ईश्वर की कृपा थी ब्रह्मा अनुभव थाय छे एनो अनुभव जागृत में केम करो एम ज आपणे रस छे सुषुप्ति में थाय छे जागृत में केम करो प्रतिज्ञातमेव ब्रह्मानंद अवगम उपायम दर्शयितुम तो एना माटे पहला जागृत अवस्था कोने कहेवाय एवुं कहे छे आनंदमय सुप्त सह विज्ञानमय आत्मताम गत्वा स्वप्नम प्रबोधम वा प्राप्नोति स्थान भेदतः कि सुषुप्ति में आत्मा जैसे प्राज्ञ कहवाए आनंदमय कहवाए
यारे स्वप्न में आपने विज्ञान में कही है, जागृत में विज्ञान में कही है। तो कहे सुषुप्ति नंद जो आत्मा है ये जागृत था कि स्वप्न अनुभव तो हजे बीजो नहीं होता। विज्ञानमयताम विज्ञानमय आत्मताम गत्वा तो सुषुप्ति में अपनी बुद्धि सुई गई हो बुद्धि जय अर्धी जागृत थाय तरह अपने स्वप्न कही है पूरी जागृत थाय तरह जागृत कही है। तेथी आत्मय बुद्धि साथ ऐक्य प्राप्त करने विज्ञानमय बने आनंद मन विज्ञानमय बने स्थान भेद था ए बुद्धि के विज्ञानमय क्या स्थान में आवे छे ए पर स्वप्न हस्य के जागृत नकी था। नेत्रे जागरणम कंठे स्वप्न सुप्त ही हृदय बुझे आ विज्ञान में जरे नेत्र मोहय तेरे जागृत अवस्था कंठ मोहय तेरे स्वप्न अवस्था हृदय मोहय तेरे सुषुप्त अवस्था नेत्र मे समग्र देह मोहय आपाद मस्तकम देहम व्याप्य जागृत चेतन टूकमा अपना पगना तड़िया थी माड़ी ने मस्तक सुदिना समग्र देह ने व्याप्त कर ने चेतन जर रहे हो तेरे अपने जागृत अवस्था कही तत्ताय पिंड वत्तत अहम मनुष्य है जो मन आ प्रकार अभिमान हूँ मनुष्य छु हूँ पुरुष छु स्त्री छु ब्राह्मण छु वगैरह वगैरह तो आप देहना धर्म है देहना देह सदित आदत में होने कारण आ प्रकार अभिमान धरावत हो छु ये अवस्था ने जागृत अवस्था कही जागृत अवस्था त्रण प्रकार अनुभव क्या उदासीन सुखी दुखी अवस्था त्रम एति असौ आ विज्ञान में जीवात्मा है ये जागृत अवस्था में आ त्रण प्रकार अनुभव के त्रण प्रकार अवस्था प्राप्त करे छे। सुखी मन में जारे पेली विषय ने कारण के कोई निमित्त कारण सुखवृत्ति जन्मे एम अभिमान ने कारण हूँ सुखी छु वही कोई प्रारब्ध ने कारण दुख वृत्ति जन्मे अभिमान ने कारण हूँ दुखी छु तो सुख ने दुख एक ना है बेमा तेरे मन सात्विक अवस्था में तेरे उदासीन है प्रसन्न छु सुखी छु दुखी छु प्रसन्न छु आ प्रकार त्रण अनुभव है आपने स्वामी सुख न दुख न एकदम कशु ना हो तमस अवस्था दुख ज कहवा आलस निद्रा प्रमाद एट दुख न बीज रूप बीजू कहीं रजोगुण तमोगुण हो तेरे दुखी अने सत्वगुण हो विषय ने कारण होता सुखी करो पर रजोगुण कारण के प्रत्याघात है रजोगुण ना हो तमोगुण अपनी इच्छा पूरी थे सुख जन्म राजस सुख है इच्छा कशु हो नहीं तेरे तमोगुण परंतु अंदर प्रसन्नता ने कारण मारु मन इच्छा मुक्त है तेरे सत्वगुण बाह्य भोगान मनोराह्य भोगात मनोराज्यात सुख दुखे द्विधा मते आ सुख दुख पण आपणे बे रीते होय छे कोई बाहर निमित्त होय के अंदर पण निमित्त होय सुखी थवानु कारण बाहर कशु आपणे अनुकूल बन्यु ए माटे तो कोई सारो विचार आवी गयो एमज आपणे मूळमां आवी जाय घणी वार कशु थया वगर मूळमां आवी जाय घणी वार बस एकदम कि सरस विचार जन्मे अथवा एकदम आशास्पद वस्तु जन्मी कि बस बरोबर थई जवानो छे एवुं कंईक थई जाय घणी वार निराशा घनी वार अपना पेसिमिस्ट निराशावादी हो घनी वार क्या आप मन आशावादी बनी जाए कि वो एक सरस विचार आ जाए अने बस मन में आशा उभराई जाए तरह ये अंदर एवं विचार न कारण आप सुखी थी जाइए अथवा बाहर कशो अनुकूल बने सुखी थी जाइए तो सुखी थाना बे कारण है अंदर बाहर नंदन दुखी थाना बे कारण बाहर कशुक बने दुखी थी जाइए अंदर पर पूरतु बनी सके दुखी थे कारण के आपू मन ज है ये नकारात्मक चिंतन में पड़ी जाए तो बस दुखनी गर्ता में क्या क्या धक्के लाई जाए क्यारे कोई नसीब हो जाए कोई अपने हकारात्मक चिंतन में परो जाए तेरे आनंद था तो सुख दुखांतराल शु भवे तूष्णिम अवस्थिति ही प्राण सुख ने दुख बंधे ने अंतराल अवस्था मन जरे सात्विक हो जाए जे तूष्णिम अवस्था एट्ले के शांत अवस्था जन्मे चलो पंचाणु मां श्लोक थी आप वाँची न कापि चिंता मेस्त्यद्य सुखमासैति ब्रुवन्
औदासीन्ये निजानन्द भानं वक्त्यखिलो जनः। अहमस्मीत्यहंकार सामान्याच्छादितत्वतः निजानन्दो न मुख्योऽयम् किन्त्वसौ तस्य वासना नीरपूरितभाण्डस्य बाह्ये शैत्यं न तज्जलम् किन्तु नीरगुणस्तेन नीरसत्तानुमीयते। यावद्यावदहङ्कारः विस्मृतोऽभ्यासयोगतः तावत्तावत् सूक्ष्मदृष्टेः निजानन्दोऽनुमीयते। तो कैसे आपने के जागृत अवस्था में आपने पहले ब्रह्मांड निवास अनुभव थतो आए थे न कापि चिंता में अस्ति अद्य सुखमास इति ब्रुवन। बस कोई चिंता है बधु थई गयो छे। न मो कापि चिंता गृहादि विषय नास्ति जे बधु करवानो बधु थई गयो होय बधु पूरु थई गयो बधी व्यवस्था थई गई कहीं करवानो रायो नथी बाकी बधी चिंतानो बोझ एकदम हटी गयो छे। દરેક જાતને એક નિરાશ આપણે અનુભવતા હોઈએ છીએ કે હવે કઈ ચિંતા નથી, બસ બધું બરોબર થઈ ગયું, બધું બરોબર છે, એવરીથિંગ અંડર કંટ્રોલ, બધું નિયંત્રણમાં છે। ત્યારે આપણું મન જે હળવું થઈ જતું હોય છે ને ભારથી, બહુ બધો બોજ હોય ચિંતા વગેરેનો, એ બોજ દૂર થઈ જાય જાગ્રત અવસ્થામાં, ત્યારે આપણે હળવા થઈ જઈએ ત્યારે વિચાર આવે કે હા બહુ કઈ ચિંતા નથી, તે વખતે આપણું મન શાંત થઈ જાય એને તૃષ્ણી અવસ્થા કહેવામાં આવે। એ પણ બ્રહ્માનંદ નથી પણ બ્રહ્માંડ વાસનાનંદ છે। અહમસ્મી ત્યારે અહંકાર પણ શાંત થઈ જતો હોય છે, નહીતર કઈ કરવાનું હોય ચિંતા હોય ત્યારે અહંકાર અશાંત હોય, આ કરવાનું પેલું કરવાનું પેલું રહી ગયું આ રહી ગયું શું થશે નહીં વગેરે વગેરે, આ બધી ચિંતા જયારે શાંત થઈ જાય ત્યારે પેલો વિશેષ અહંકાર કે મારે પેલું કરવાનું ફલાણું આ બધું શાંત થઈ જાય, એક અહંકારની સામાન્ય અવસ્થા રહી જાય, હું છું એ હું પણ રહી જાય ખરો, વ્યક્તિત્વ પણ રહી જાય, વ્યક્તિત્વમાં બીજા બધા પૂંછડા ઉમેરાતા હોય ને એ નથી હોતા, પિતા છું પુત્ર છું માતા છું વગેરે આ બધી વસ્તુ દુઃખ આપનારી છે। જ્યારે એટલે મારો વિશેષ અહંકાર હોય પિતા છું પુત્ર છું પત્ની છું માતા છું દીકરી ગમે તે, ત્યારે કોઈને કોઈ પ્રકારનું વિશેષ દુઃખ સંકળાયેલું હોય છે। એક અહંકાર સામાન્યમાં જ મર્યાદિતપણું સંકળાયેલું હોય છે, પણ એ મર્યાદિતપણું વધારે પાછું તીવ્ર બને જયારે પિતા પુત્ર વગેરે પ્રકારના ખ્યાલો એમાં ઉમેરાય, ત્યારે મર્યાદિત પણ જયારે વધારે એટલે પિતાની બધી ચિંતાઓ પાછી આવે, બધાની ચિંતા હોય દુનિયામાં, પિતાની ચિંતા હોય માતાની ચિંતા હોય પુત્રને પુત્રીને, આટલું નાનું હોય એની ચિંતા બહુ હોય છે આજકાલ, બિચારાને કેટલા ટ્યુશન ટ્યુશન કેજીમાં ટ્યુશનમાં જાય છે અને ટ્યુશન આટલું જ હમણાં તો જન્મ્યું છે અને ટ્યુશનમાં જાય છે, આપણે તો કેવી ચિંતા બિચારાને આટલા નાના બાળક ને શું, આપણે કોઈ સ્કૂલ બુલમાં જઈએ જ નહીં તો પેલા ટંગ ટીંગા ટાંગા ટોળી કરીને ખભા પર બેસાડીને લઈ જાય બસ જોતો છે દિવસે ભાઈ સ્કૂલમાં કોણ જાય બાળા મને જાય કોણ, અને અત્યારે તો આટલું નાનું છોકરું બિચારો ચિંતા એને પણ કરે જ ને, ચાલો વહેલા ઉઠવાનું તૈયાર થવાનું બસની લાઇનમાં ઉભા રહેવાનું જે કંઈ કરવાનું હોય, બસ ફેરવી ફેરીને ક્યાંય ને ક્યાંય લઈ જાય બિચારા પાસે રિક્ષામાં હું ગયા એના કરતા કરતા પહોંચે ગમે તેમ આવતા પાછું હું કે લડે જે કરતા હોય, એટલે ભાઈ રિક્ષામાં બસમાં પણ અંદર મુક્કા મૂકી દઈએ થઈ જતો હોય છે, એટલે આ બધી ચિંતા મનમાં હોય તો ખરી જ ને, એટલે ત્યારથી શરૂ થઈ જતું હોય છે બધું। એ વિશેષ અહંકાર જણાવે કે વિદ્યાર્થી છું પરીક્ષા આવી સ્વામી જાય મારી ફલાણી પરીક્ષાઓ થતા કહેવાય, એમાં તો કેટલી બધી પરીક્ષાઓ દર મહિને પરીક્ષા અઠવાડિયે પરીક્ષા મૌખિક પરીક્ષા પેલી પરીક્ષા કેટલી બધી પરીક્ષાઓ, આપણે છ માસિક ને બાર માસિક બીજી કોઈ પરીક્ષા હતી જ નહીં,
એમાં છ માસિક ના આપે તો ચાલે, એને માસ ગણાતા બધા, ખાલી 12 માસિક માસ ગણાય. પછી પાછળથી આ બધું આવ્યું, પેલા 30% ને 50%, એવું કે અમારે ખાસ હતો નહીં, 6 માસિક ના કે માર્ક્સ નહોતા ગણાતા, એટલે પાસ થઈ જવા ચાલે. એ તો આપણને કે અમુક પછી અંદરથી પેલું હોય ને કે વધારે માર્ક્સ લાવવા જોઈએ નંબર, એ તમારો પ્રશ્ન છે. બાકી ચાલે પાસ થઈ જાવ, એ ઘરમાં પાછા કોઈ કહે કેટલા નંબર આવવાનો, આવું કેમ થયું, એટલા માટે. બાકી 12મા એક પરીક્ષા, આ તો દર મહિને અઠવાડિયે કેટલી બધી પરીક્ષા, અને માર્ક ઘણા ઘણા ઘરે પાછા એક સુધી, અને 15 માર્ક નાના પાના 30 ને એક મળતા કરતા, એટલે બિચારા આટલા નાનું છોકરું. આજે મારે ગણિતની પરીક્ષા હતી, આજે મારે મૌખિક પરીક્ષા હતી, લેખનની પરીક્ષા હતી, ને ફલાણી હતી, ને સારો કઈ પરીક્ષા, પછી માસિક પરીક્ષા, એની પછી ત્રિમાસિક પરીક્ષા, માસિક જુદી, ને ટર્મ જુદી, ને પેલી જુદી, ને પ્રિલિમ જુદી, પછી ફરી પછી 2 પ્રિલિમ થાય, પ્રિલિમ પછી એક નહીં પછી 2 થાય, કદાચ આ પ્રિલિમ બરોબર ના તો બીજી પાછી પ્રિલિમ આપો. પછી ચિંતા ટૂંકમાં બધા, એટલે દીકરા આપણો દીકરો ભણતો આપણને ચિંતા, માને વિચારે ચિંતા, દીકરાને તૈયાર કરવાનો, આ કરવાનો, તે કરવાનો, ભણાવવાનો, ઉઠાડવાનો, કે એમને થાય છે, ઉઠાડો, ચા પીવડાવો, બનાવો, મંચાવો, બધું કરો, ત્યારે પેલા વાંચે તો આપણે પણ જાગતા રહેવું જ પડે ને, એન્જોય વાંચવું પડે પાછું, બધાને ચિંતા હોય છે. એટલે આવું જયારે હોય ત્યારે તો વિશેષ દુઃખ હોય છે, પણ આ બધી વિશેષતાઓ જતી રહે ત્યારે એ બધાને કારણે જન્મતા દુઃખ પણ જતા રહે. અને તેથી બસ એક સામાન્ય અહમ બુદ્ધિ રહી ગઈ છે, પણ એના પર કોઈ બોજ નથી, ત્યારે આપણે આનંદ અનુભવ કરતા હોઈએ છીએ પૂરેપૂરે, પણ લગભગ એને વાસનાનંદ કહેવામાં આવે. અહમસ્મિત અહંકાર માંથી રાહત થઈ ગઈ હોય ત્યારે જે આનંદ આવે છે એ વાસનાનંદ કહેવાય. એને કેમ વાસનાનંદ કહેવાય, કારણ હજી અહંકાર સામાન્ય, સામાન્ય અહંકાર એટલે કે સામાન્ય હું પણ રહી ગયું છું, અને માટે હજી બ્રહ્માનંદ પૂરી માત્રામાં વ્યક્ત થયો નથી. એટલે 98મા શ્લોકમાં કહ્યું, યાવત યાવત અહંકાર વિસ્મૃત અભ્યાસ યોગત તાવત તાવત સૂક્ષ્મ દૃષ્ટે નિજાનંદ અનુનિયતે. અભ્યાસ યોગત, હવે આવ્યો પ્રયત્ન આપણો કે કેવી રીતે જાગ્રત અવસ્થાની અંદર પણ જે સુષુપ્તિમાં પ્રકૃતિના નિયમને કારણે બનતું હોય છે, અથવા કોઈ વિષયને કારણે બનતું હોય, જાગ્રત અવસ્થામાં બીજે કશા પર આધાર રાખ્યા વગર, સુષુપ્તિ પર આધાર થયા વગર, કે વિષય પર આધાર રાખ્યા વગર, કે બધું કામ પતિ ગયું, રાહતને કઈ ક્ષણ, એવા કશા પર આધાર રાખ્યા વગર કઈ રીતે આપણે બ્રહ્માનંદ અનુભવી શકીએ, એ જ આ મુખ્ય વિષય છે. આટલા બધા 97 શ્લોકની ચર્ચાની પાછળનો વિષય અત્યારે આવે છે, એ બધું, આ બધી ચર્ચા એટલા માટે આવશ્યક હતી કે આપણે સમજીએ કે બ્રહ્માનંદ અનુભવ ક્યારે થાય છે, કેમ થાય છે, બ્રહ્માનંદ શું છે. સમજી ગયા કે સુષુપ્તિમાં અહંકાર સંપૂર્ણ રીતે લીન થઈ ગયા છે, માટે આપણે બ્રહ્માનંદ અનુભવ કરીએ છીએ. જાગૃતમાં અહંકાર સંપૂર્ણ લીન થતો નથી હોતો, આના કારણે આપણે વાસનાનો અનુભવ કરીએ છીએ, પણ બ્રહ્માનંદ અનુભવ નથી. તો એ સૂક્ષ્મ અહંકાર પણ છે. તો આગળ કહેવામાં આવ્યું કે આપણને જયારે બધા કામમાંથી બોજમાં રાહત થઈ જાય, તો ક્ષણભર એવું થાય કે જયારે મન પર કશો જ બોજ ના હોય, હજી બીજો બોજ આવ્યો નથી, એટલું જ છે, પેલો બોજ જતો રહ્યો છે, હજી બીજો ટેલિફોન નથી આવ્યો, બીજો કઈ બોજ નથી આવ્યો, ત્યાં સુધી છોકરું ઘેર આવ્યો તર બોજ આવી જાય પાછો, પણ માને એમ કે ચાલો હજી પેલો આવ્યો, પેલું બધું અત્યારે શાંત છે, ત્યાં સુધીમાં એવી થોડી ક્ષણ હોય. તો એ પરથી આપણે અનુમાન કરીએ છીએ કે અહંકારની માત્રા જેટલી ઓછી હોય એટલા પ્રમાણમાં આપણો આનંદ અભિવ્યક્ત થાય. એક અહંકાર એવો છે જે આપણા સ્વરૂપભૂત આનંદને કુંઠિત કરનારો છે. જો ટાંકીમાં પાણી ભરેલો, ચકલી બંધ કરેલી છે ને, એટલે પાણી નથી, પાણી છે, ચકલી ખોલ્યું તો આપણે કઈ નવું પાણી આપતા જ છે, તે જ આવતું હોય છે. ચકલી જેટલી ખોલીએ એટલા પ્રમાણમાં પાણી આવે, પૂરી ખોલે તો પૂરેપૂરું આવે. અહંકારરૂપી ચકલી બંધ હોય ત્યારે જે આનંદ છે એ પણ અનુભવી શકતા નથી. જેટલે હું છે અહંકાર દૂર થતો એમ ચકલી ખુલતી જાય, પૂરેપૂરો દૂર થઈ જાય, પૂરેપૂરી ખુલી જાય. બસ આ જ કહેવા માંગે છે.
अभ्यास योगतः तो शास्त्र में आ माटे बधी सूचना आपवामां आवे छे ज्ञानवात्मनि महतनि यच्छेद तद्यच्छेद शांतात्मनि यच्छेद वांग मनसि प्राज्ञः तद्यच्छेद ज्ञानात्मनि। तो कठोपनिषद में क्या मारू के पहला बधी आ कर्मेन्द्रिय प्रवृत्ति से इन्हें शांत करने मन में निवृत्त करवी जोईए, आ मन ने पण शांत करने बुद्धि में निवृत्त करवू जोईए, बुद्धि पर शांत करने चैतन्य आत्मा में निवृत्त करवू जोईए, शांत आत्मा में निवृत्त करवू जोईए। आ प्रकार अंतर्मुखता नहीं आखो एक अभ्यास बताओ अभ्यास योग्यता है। आ प्रकार अभ्यास योग ने कारण ये लघु वाक्य वृत्ति में क्या मारू आ रीते लीने पूर्व विकल्प हेतु यावत अन्यस्य नोदयः निर्विकल्प चैतन्यम स्पष्टम तावत विभासते। युक्ति बता मारे के चैतन्य सतत भास, चैतन्य तो सब प्रकाश होने का है सतत भासमान पर तो मन में वृत्ति उठे त्यारे ये वृत्ति में स्वयं अहम भाव होने का है अपने पहला चैतन्य विमुख थी जाइए हूँ तो सतत भासमान छु चैतन्य छु तो मन में वृत्ति उठी जाए त्यारे ये वृत्ति प्रत्येक कहीं ना कहीं राग द्वेष के तादात्म्य होने का है अपने छे कहते जुदा बनी जाए वृत्तिमय बनी जाइए। तो एक वृत्ति शांत थी गई अने बी वृत्ति उठी नहीं एवी जे अवस्था छे मां वृत्ति नो कोई वृत्ति न होवाना कारणे तादात्म्य नहीं त्यारे मात्र चैतन्य छे। तो एक क्षण केम लंबावे लीने पूर्व विकल्प हेतु पूर्ण विकल्प अर्थात पूर्ण वृत्ति लीन थी गई छे यावत अन्यस्य न उदय है पछीनी वृत्ति उदय थयो नहीं निर्विकल्प के चैतन्यम स्पष्टम तावत विभासते। तो बे वृत्ति ने गाळामां निर्विकल्प के चैतन्य स्पष्ट भासे छे। अत्यार तो वृत्तिनो मारो एटलो बधो आवे छे के ए कोई शिक्षण ए वच्चेनो गाळो होतो ज नथी गाळो तो नहीं पण एक वृत्ति बीजी वृत्ति पर चढ़ी गई एटले कई गाळो ज नथी होतो धक्का मुक्की नथी मचे रहे एमां कोई जग्या होय ज नहीं भले आपणे कहीए के बधा हरोळमां आवो आमां एवी धक्का मुक्की करे एटले वृत्ति एवं धक्का मुक्की करती है घरों में आती है नहीं आती है परंतु एना में अभ्यास कि वृत्ति धीमे धीमे हरों में आए अने पछी धीमे धीमे शांति थी आए शांत थाय बीजी पछी शांति थी आए त्यारे बे वृत्ति वच्चेनो गाळो जेने कि नोंध लई शकीए आपणे एवं त्रिक्षणेष्वेव विकल्पस्य निरोधनम एक क्षण बे क्षण त्रण क्षण पहली वृत्ति शांत थी गई एक क्षण पछी बीजी वृत्ति जन्मे बे क्षण पछी जन्मे त्रण क्षण पछी जन्मे एम करता एक क्षण जैसे बे वृत्ति वच्चे नी एक क्षण नो गाळो लंबा होता जाइए अभ्यास कर्मेण अभ्यस्यताम नित्यम ब्रह्मानुभव कांक्षिभिः। तो ब्रह्मानंद नो अनुभव करवानी आकांक्षा रखना रहे आ प्रकार अभ्यास करो जो ये कि वृत्ति तो शांत थी पर बे वृत्ति जो गाळो छे ए धीमे धीमे लंबा तो जाए त्यारे निर्विकल्प के चैतन्य स्पष्ट प्रकाशमान हो। आ योग शास्त्र की युक्ति है योग है चित्त वृत्ति निरोध है तदा दृष्टु स्वरूप अवस्थानम। तो चित्त वृत्ति निरोध ले चित्त वृत्ति रोकाए गए तो चित्त वृत्ति रोक भी ये आखी योगनी प्रक्रिया है। आम यम नियम से माने अष्टांग योगनी आखी आ अभ्यास है ना मारा चित्त निवृत्ति रोक भी उठेज नहीं रोक भी उठेज नहीं उठे ही नहीं तो मात्र निर्विकल्प चैतन्य नहीं है ये प्रकार निर्विकल्प समाज है नाम योग विधान ने लोगों विचार पद्धति वृत्ति मिथ्यात्व द्वारा अवसु सिद्ध करा मांगे थे पर कहा तो वृत्ति ने तुम उठती अटकाओ अथवा वृत्ति ने बाध करो मिथ्या से जाने ने ये तो वृत्ति तुमने कोई तो नड़े नहीं आपने इच्छे से वृत्ति नड़े नहीं जो वृत्ति ने सत्यता आपी है तो भी जरूरत है कि वृत्ति होवी ना जाइए। तो योग शास्त्र वृत्ति ने सत्यता आपको होने का है वृत्ति न होवी जाइए जरूर है वेदांत के भले ही वृत्ति रे माने मिथ्या है प्रतिबोध विदितम मदम वृत्ति खरेखर तो आ साक्षी ना ज्ञान नु द्वार बनी जाए छे। माटे वृत्ति तो आ साक्षी चैतन्य ने प्रतिबिंबित करना रहे छे
ये वृत्ति दही साक्षी चैतन्य ना चिंतन मां के ना दर्शन मां द्वारभूत बने गए। भले शांत थी तो आ रीते महत्व की वस्तु है क्या तो वृत्ति ने सत्यता आपता हो रोकवी पड़े अथवा वृत्ति ना स्वरूप ने जाता हो मिथ्यात्व जाता हो तो मिथ्यात्व द्वारा पर वृत्ति से आप उदासीन बने उदासीन वासीन गुण योग विचार लेते गुणा वर्तन देव योग तिष्ठति नहीं गते प्रकाशम च प्रवृत्तिम च मोहमेव च पांडव न द्वेष्टि संप्रवृत्तानि न निवृत्तानि कांक्षते। चलो सात्विक वृत्ति जन्मे राजस वृत्ति जन्मे तामसी वृत्ति जन्मे पर कोई द्वेष नहीं की आकांक्षा नहीं वृत्ति आवे आवे गई तो गई आवे से कोई विरोध नहीं जाए से कोई आकांक्षा नहीं बस कोई विरोध नहीं आकांक्षा नहीं वृत्ति प्रत्याय प्रकार ने उदासीनता ये उदासीनता तो मैं पता स्वरूप मनिष्ठ है यो अतिष्ठ भी नहीं गते जीव पता स्वरूप मनिष्ठ है चलायमान थत आ वेदांत प्रक्रिया से अभ्यास योगत आ प्रकार अभ्यास थी यावत यावत अहंकार है विस्मृत है जेम जेम अहंकार विस्मृत थतो जाए विलीन थतो जाए अर्थ अहंकार पोतानो अस्तित्व के पोता हवा पणानो जे हमेशा आत्मा दावो करतो हुआ है अहंकार हमेशा पोतानी जात ने स्थापित करवानो प्रयत्न करता हुआ है ये अहंकार जेम जेम क्षीण थतो जाए अहंकार नो प्रभाव जेम जेम क्षीण थतो जाए तेथी जेम जेम पछी ये पोतानी जात ने जणावू पोतानी ने स्थापित करवी जेम जेम एनी आ प्रकारनी प्रवृत्ति क्षीण थती जाए यावत यावत अहंकार विस्मृत एम अहंकार नो महत्व ओछू नथी थतुं जाय अहंकार नो प्रभाव ओछो नथी थतो जाय तावत तावत सूक्ष्म दृष्टि तेम तेम आपणी अंतःकरण सूक्ष्म बनतुं जाय बुद्धि पण सूक्ष्म बनती जाय निजानंद अनुमीयते तेटला प्रमाणमां आनंद ने कुंठित करनारो अहंकार छे ए जेम जेम क्षीण थतो जाय तेम तेम एटला प्रमाणमां जे स्वरूपभूत आनंद छे अभिव्यक्त थो जाए जे आनंद अनुभव थे ये निजानंद छे ब्रह्मानंद छे प्रकार अनुमान थी सके बुद्धि सूक्ष्म से को भी आ प्रकार जेम जेम अहंकार क्षीण थो जाए तो बुद्धि सूक्ष्म थी जाए तो बुद्धि सूक्ष्मता ने अवधि गई क्या सुधी आऊ थे इधर आकांक्षायाम साक्षात्कार अवधि ही तो अहंकार से त्या सुधी कई सूक्ष्म मात्र अहंकार हो तो इतना प्रमाण जी अवरोध से तो अहंकार संपूर्ण जय निवृत्त थी जाए त्यारे ब्रह्मानंद नो पूर्ण आविर्भाव था ये 99 श्लोक में कहे सर्वात्मना विस्मृत सन् सूक्ष्मतां परमां व्रजेत् अलीनत्वान् निद्रैषा ततो देहोऽपि नोपतेत् सर्वात्मना विस्मृतः सन् आनु वर्णु वर्णन दृग्दृश्य एक मास रस कलाम आयो अभ्यास योग ने कारण जेम जेम आंतरिक रस प्राप्त होता जाए तो आंतरिक रस ना अभ्यास से खरे करता हूं आम अभ्यास धर्मदे यत्र दुखांतम च निगच्छति भगवान अठारह माध्यम में कहे कि अभ्यास ने कारण जहां रमण करे चित्त विषय ना अभ्यास संगे विषय में रमण करे आप चित्त केवु जेनो अभ्यास करावे एम रमण करे विषय नो अभ्यास करावे एमा रमण करे संगीत नो अभ्यास करावे एमा रमण करे वेदांत नो अभ्यास करावे एमा रमण करे जे प्रकार अभ्यास करे रमण करतु जाय के जेम जेम मन आपणो ए वस्तु नो रस मातु जाय तेम तेम आपणे एनो रस नो माणो अनुभव करावता जाइए तो धीमे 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 आपणो मन एमा रमण करतु जाय आ मनो स्वभाव छे अभ्यासा धर्मदेयत्र ज्यां आगळ अभ्यास ने कारण रमण करे छे
दुखांतम च निगच्छति अने दुखना अंत ने प्राप्त करे छे। तो बस महत्वनी वस्तु ए छे के आपणे मन ने अभ्यास तो करावीए ज छे। संसारी लोको पण मन ने अभ्यास करावे तो विषय ना अभ्यास करावे। चलो सिनेमा जोवा गया, क्रिकेट जोवा गया, फलाणु कर जे की कथा थता होय ए रीते मन ने अभ्यास तो करावता होय छे। पछी मन ए मांगे, ये मन मांगे मोर, एवं थी जाए पी पा लीटर 250 मिली लीटर ने फलाणो मिली लीटर मांगे मोर वधारे वधारे मांगे करे पछी ए तो आखी मार्केटिंग टेक्निक छे ने आ लोको जाणे छे ने बधा। आ मन ने अभ्यास करावे तो मन केवुं वधारे वधारे मांगतुं होय छे। बस एटले ध्यायो तो विषयान पुंस संगस्तेषु उपजायते संगात संजायते कामा कामात क्रोधो भी जायते। पेप्सी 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 एटले ध्यायो तो विषयान पुंस। आ मनुष्य नुं मन जे छे एनुं ध्यान करे एक वार बे वार अने वारंवार। क्रिकेट तो गौण ज छे, ये तो जराक समय मळ्यो ने पेप्सी आवे गई। पेलू तो तमे खरेखर मिनिटो जुओ ने तो आना करता पेली ज वधारे समय होय छे। तेथी अभ्यास वारंवार मन अभ्यास करे। आपणे तो जाणे रीढ़ा थई गया एटले पेप्सी पेप्सी ना, पेलू नानुं छोकरुं जाणे छे ए तो पेप्सी पेप्सी एक वस्तु जो पेप्सी मांगो तो शू जो पेप्सी शू जो बेटा पेप्सी। જેમ સ્વામી દયાનંદ મહારાજ કહે ને કે ભાઈ પહેલાના જમાનામાં રેડિયો પર આવતું એનએસિન એની બધી યાદ નથી, પેલી પછી પેલી જાહેરાતમાં ને ગીતના રૂપમાં લોકો એ ગીતો ગાતા થઈ જાય, એની એના ટ્યુન ઘણા એવા હોય છે ને કે લોકો એ ગાતા ઓફિસમાં પછી પેલા આમ સિસોટી વગાડતા હોય એવું કરતા હોય આવું એને માથું થાય પછી જો તો કે એનએસિન તરત અભ્યાસ થઈ ગયો છે। તો કેવી રીતે આપણા મનમાં અભ્યાસને કારણે મન જે રમણ કરતો સવાર પરમાં ઘણી વાર ઉઠ્યા પછી ક્યારેક એકાદ ધૂનની જો એકાદ પંક્તિ મનમાં આવી ગઈ ચાલ્યા જ કરે ચાલ્યા જ કરે જે હોય ચાલ્યા કરે, મનનો સ્વભાવ જ છે એમાં રમણ કરવું। આપણે અંદર એવું મૂકી અંદર કે મને એમાં રમણ કરે આપણો એનું નામ જ જપ, એનું નામ જ સાધના, કે આપણે મનને પછી કે એની જાતે ગમે તે રમણ ના કરે, બસ આપણે એને રમણ કરવાનો વિષય આપીએ। પણ આ રીતે આ મનનો સ્વભાવ છે કે અભ્યાસથી એ જ્યાં હોય ત્યાં રમણ કરે, એટલે જ અભ્યાસ યોગી વ્યક્તિને ચેતસા નાન્યગામિના પરમં પુરુષમ દિવ્યમ યાદિ પાર્થાનું ચિંતયન। આઠમા અધ્યાય ભગવાન કહે છે કે અભ્યાસ યોગી વ્યક્તિને નાન્યગામિના ચેતસા, અભ્યાસને કારણે એ ચિત્તને એવું જ બનાવ્યું કે બીજી જતો જ નથી। આમ આનો બ્રહ્માનંદનો પ્રભાવ જેમ વધતો જાય, બીજો પ્રભાવ અભ્યાસને કારણે આપણે પેલાનો પ્રભાવ વધારતા હોઈએ છીએ। જે વસ્તુનો આપણા મનને અભ્યાસ કરાવીએ એનો પ્રભાવ વધતો જાય મન પર, જેથી મન આપોઆપ રમણ કરવા માંડે। આપણે પ્રયત્નપૂર્વક આંતરિક શાંતિ જે છે એનો અભ્યાસ કરીએ, અર્થાત આપણા મનને આંતરિક શાંતિ જે છે એ આંતરિક શાંતિનો સ્પર્શ કરાવીએ, એનો અનુભવ કરાવીએ અને વારંવાર કરાવીએ, જેથી મન એના સંપર્કને કારણે એનું એમાં રમણ કરવા માંડે, એનો અભ્યાસ એવો। અને એ રસ જેમ જેમ વધતો જાય તેમ તેમ પછી અહંકારનો રસ ઘટતો જાય, એ જ છે બીજું કઈ નથી। એને એ રસ જેમ જેમ આપણે ચખાડતા જઈએ તેમ તેમ આ બહારનો રસ છે આપોઆપ જ ઘટતો જાય, કે મનને તો રસ જ જોઈએ છે, મનને કયો રસ માં એ અગત્યની વસ્તુ નથી, મનને રસ જોઈએ બસ, અને વધારે વધારે જોઈએ, માંગે મોર એટલું જોઈએ। એને જેમ વધારે રસ આપણે આપતા જઈએ તેમ તેમ પછી વધારે ઈચ્છતું જાય, પણ આ મોટું કામ થઈ ગયું। અત્યારે વિષયોમાં રસમાં રમણ કરવાને કારણે વધારે વિષયની માંગણી કરતું હોય તો આ પ્રકારે આંતરિક શાંતિ કે પ્રસન્નતા રૂપી રસનો અનુભવ કરવાના કારણે મન એ વધારે વધારે માંગતું જાય તો આપણું કામ થઈ ગયું, તો પછી એનો અભ્યાસ। પરમામ સૂક્ષ્મતામ વ્રજેત, તો અહંકાર જે છે એ પરમ જેમ જેમ વિસ્મૃત થતો જાય તેમ તેમ ચિત્ત સૂક્ષ્મ અને સૂક્ષ્મ થતો જાય। આ પેલી પૂર્ણિમાને આપણે કાંતીએ ને, જેમ લંબાવીએ તેમ શું થાય લાંબુ થાય ને સૂક્ષ્મ થાય, આમ પ્રાણાયામમાં દ્રષ્ટાંત આપતો હોય પણ મન પ્રાપ્ત સૂક્ષ્મ થતું જાય, તેમ અહંકાર જેમ જેમ પાતો થતો જાય મન સૂક્ષ્મ થતું જાય, સૂક્ષ્મ થાય એટલે એકાગ્ર થતું જાય અને એટલે એટલે
जो ब्रह्मानंद से वधाना प्रतिबिंबित कर दूजा दृश्यते तो अग्रया बुद्धिया सूक्ष्म सूक्ष्मदर्शी अहंकार नाम ने एक मलिनता है जो पेला ब्रह्मानंद ने व्यक्त थाना आप हरीश होवा ढाक लागी गयो तो चेहरो जम ना देखा ये जम जम पेलो ढाक दूर थत हो जाए तम जम चेहरो जम देखात हो जाए તેવી રીતે આપણા અંતઃકરણ વરીસામાંથી અહંકારનો ડાઘ જેમ જેમ દૂર થતો જાય તેમ તેમ જે સ્વરૂભૂત આનંદ છે વધુ ને વધુ સ્પષ્ટ થવા માંડે. સૂક્ષ્મતામ પરમામ વ્રજેત, એ પરમ આપણું ચિત્ત છે એ પરમ સૂક્ષ્મતાને પ્રાપ્ત કરે. તરી સા નિદ્રા અવશ્ય તો ઊંઘા વી જવાય કે ના કહેવાય. નિદ્રામાં આવું થતું હોય છે ચિત્ત આપણું નિવૃત્ત થઈ જાય તો આ નિદ્રાની અવસ્થાની વાત કરે તો નહીં નહીં અલીનત્વાન નિદ્રા એષા સર્વવૃત્તિ વિલયેપી અંતઃકરણ સ્વરૂપ વિલય અભાવાત નહીં એમ નિદ્રા. તો ભલે બધી વૃત્તિ જે છે વિશેષ વૃત્તિ છે બાધ્યનો વિલય થઈ ગયો પણ આપણો અંતઃકરણ સામાન્ય રહી ગયો. જેમ બધા અલંકારોમાં આપણે અગાઈ નાખીએ એટલે એ અલંકારના નામ રૂપ છે બધા વિલીન થઈ ગયા પણ સુવર્ણ જેમ રહી ગયું હોય ને તે રીતે કહે છે કે દરેક દરેક વૃત્તિ છે ને અહમ વૃત્તિ પણ ઇદમ વૃત્તિનો અહમ વૃત્તિમાં થાય અહમ વૃત્તિ પછી જેમ જેમ એ પણ એક અલંકાર સમાન જ છે પણ સ્વવૃત્તિ નિલયે અપી આ બધી વૃત્તિનો વિલય થાય ત્યારે પણ અંતઃકરણ સ્વરૂપ વિલય અભાવાત. વેદાંત એમ કહે છે કે અંતઃકરણનો નાશ થઈ જતો નથી સુષુપ્તિમાં પણ અંતઃકરણ નાશ થતો નથી ત્યાં એમ કહેવામાં આવ્યું કે ત્યાં પણ સૂક્ષ્મ અજ્ઞાન વૃત્તિ હોય છે. આમ તો એમ કહેવાય કે સુષુપ્તિમાં અંતઃકરણ પોતાની કારણ અવસ્થામાં લીન થઈ ગયું ત્યાં પણ સૂક્ષ્મ અજ્ઞાન વૃત્તિ હોય છે. તેવી રીતે આ અવસ્થાની અંદર પણ ભલે એને નિર્વિકલ્પ સમાધિ કહેવામાં આવે એમાં પણ આ પ્રકારે સૂક્ષ્મ જ્ઞાન વૃત્તિ હોય છે સાત્વિક વૃત્તિ. અંતઃકરણ સ્વરૂપ વિલય અભાવાત, અંતઃકરણના સ્વરૂપનો વિલય થયો નથી પણ ત્યાં કોઈ સભાનતા નથી કોઈ વિશેષ સભાનતા નથી. અહંકારને કોઈ અહંકાર પણ રહેતો સામાન્ય અહંકાર પણ નથી રહેતો. અહમ પણ એક વૃત્તિ છે. આ વિશેષ અહંકાર એટલે હું મનુષ્ય છું પુરુષ છું સ્ત્રી છું પિતા છું વગેરે એ વિશેષ અહંકાર. સામાન્ય અહંકાર એટલે હું એક વ્યક્તિત્વ પણ હું છે એ પણ એ વૃત્તિ છે એ પણ લીન થઈ જાય ત્યારે આ વૃત્તિ એટલે અહંકારની વિશેષ અંતઃકરણની વિશેષ અવસ્થા. આવું અંતઃકરણ જે છે એ કોઈ અવસ્થાને પ્રાપ્ત કરે આપણે વૃત્તિ કહીએ. જેમ સોનું કોઈ વિશેષ અવસ્થાને પ્રાપ્ત કરે આપણે અલંકાર કહીએ. આપણું અંતઃકરણ પણ કોઈ વિશેષ અવસ્થાને પ્રાપ્ત કરે આપણે વૃત્તિ કહીએ વિચાર કહીએ. તો એ આમ પણ એક વૃત્તિ છે. એ પણ જયારે સંપૂર્ણ રીતે લીન થઈ જાય ત્યારે અંતઃકરણ સ્વરૂપભૂત એટલે અંતઃકરણ માત્ર કોઈ પ્રકારના વિશેષ વગરનો રહી જાય પછી એનો વિલય નથી થઈ ગયો એટલે ન એમ નિદ્રા. આ નિદ્રા નથી ત્યાં અંતઃકરણનો અજ્ઞાનમાં વિલય થઈ જાય. અહીંયા આગળ વિલય થયો નથી એટલે જ્ઞાન સ્વરૂપ અંતઃકરણ છે. અંતઃકરણ ચૈતન્ય સ્વરૂપ થઈ ગયું એમ કહેવાય. અંતઃકરણની કોઈ વિશેષતા ન રહી હોવાના કારણે અંતઃકરણ ચૈતન્ય સ્વરૂપ થઈ ગયું. જ્યારે સુષુપ્તિમાં એક અજ્ઞાનનું આવરણ હોય છે એને કારણે અંતઃકરણ તો અજ્ઞાનની અંદર વિલીન થયું. અજ્ઞાન મૃત્યુ કે અજ્ઞાનમાં વિલીન થઈ ગયું. અહીં અજ્ઞાનનું આવરણ નથી પણ અંતઃકરણ કહી શકાય કે પોતાનું મૂળ સ્વરૂપ ચૈતન્ય એને પ્રાપ્ત થયું. ના એમ નિદ્રા, ના એમ નિદ્રા. અને આ અવસ્થાની જે વાત કરવામાં આવી એ નિદ્રા નથી. તો નિદ્રા અને સમાધિમાં આટલો ફેર થયો કે નિદ્રામાં અજ્ઞાનનું આવરણ છે જ્યારે અહીંયા સત્વનો પ્રકાશ છે. એ પણ નિર્વિકલ્પ છે, આ પણ નિર્વિકલ્પ છે. ત્યાં કોઈ વિકલ્પ નથી અહંકાર નામનો. અહીં પણ એની અવધિ અભ્યાસની અવધિ કહી છે કે અહંકાર જરા પણ ન રહ્યો હોય ત્યારે એ નિર્વિકલ્પ છે પણ એ નિદ્રા નથી. એ કેવી છે એટલે સભાનતાથી પ્રયત્નપૂર્વક જાગ્રત અવસ્થામાં આપણે એ જ સ્થિતિ ઉત્પન્ન કરી જે સુષુપ્તિમાં પેલા તમસને કારણે થતી હોય છે. સુષુપ્તિમાં તમસને કારણે જે આપોઆપ થાય છે એ જ આ જાગ્રત અવસ્થામાં પ્રયત્નપૂર્વક સાત્વિક અવસ્થા ઉત્પન્ન કરવામાં આવી.
बुद्धे कारणात्मना अवस्थानम सुषुप्ति आचार्य उक्तत्वाद इति टुकमा सुषुप्ति में बुद्धि पोताना कारण स्वरूप में लीन थी जाए छे जर अहीं आगळ अज्ञान में लीन थी नथी माटे अवस्था निद्रा नथी। सापदिक निद्रा नथी अंतःकरण स्वरूप विलय अभाव लिंगमाह अंतःकरण स्वरूप थी विलय थयो नथी ए आप सापदिक छे ने माटे एक पुराव आपे छे लिंग आपे छे ततो देहोपि न पतेत एटले आ माणसो देह पड़ी जतो नथी जयरे निद्रा में तो आप ऊँगा तो धीमे धीमे ऊँगा धीमे धीमे पे आम ढड़ो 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 जो कि घना कुशलता प्राप्त कर उगी सके जाती कुशलता संजोगों ने कारण प्राप्त करी पड़े। मुंबई की पेली कम्प्यूटर ट्रेन ने अंदर एवं जरा कोई बिचारो दौड़ दौड़ कलाक थी ट्रेन में तो शू करे बीजू के थी सके मत नहीं ज्या गए ये आम तो એટલે દેહ ને કોઈ રીતે ઉભો રાખવાની પ્રક્રિયા આપણે શોધી કાઢી કે પેલો આમ પકડી રાખ્યો અને આમ છૂટે નહીં, બાકી તો નિદ્રા આવે એટલે પછી દેહ ને ટકાવી રાખવાનો કોઈ પરિબળ નથી ને, એટલે આપોઆપ જ કશામાં ઢળી પડે, કશો આશ્રય નહીં, સ્વયં આશ્રય નહીં હોતો એટલે જે કોઈ હોય તો પછી દિવાલ હોય જે હોય ત્યાં બસ હોય તો બસ ની સીટ જે હોય તેમાં પણ આવી રીતે પણ એવું થતું નથી। એટલા માટે ગ્રંથકાર કહે છે કે આ નિદ્રાની અવસ્થા નથી। યત્ર સુપ્ત્યાદૌ સુષુપ્તિમાં હોય મૂર્છામાં હોય એમાં પણ એવું થઈ જાય તો સુષુપ્ત્યાદૌ અહંકાર વિલય તત્ર દેહ પાતો દૃષ્ટ હે ત્યાં જોયું કે દેહમાં પડી જતો હોય છે ઈહ તો તદ અભાવાત અવિલીન હેતી ગમ્ય તે અહીં તો આ દેહપાતનો અભાવ હોવાને કારણે ત્યાં આ નિદ્રાની સ્થિતિ નથી। એકમાત્ર ચિહ્ન આપ્યો બાહ્ય ચિહ્ન આપ્યો માંડુક્ય કારિકામાં કહેશે લીયતે સુષુપ્ત તત નિગૃહિતમ ન લીયતે સુષુપ્તિમાં મન લીન થઈ જતું હોય છે નિગૃહિત અર્થાત સમાધિ અવસ્થામાં લીન થઈ જતો જાગ્રત હોય છે જાગ્રત અવસ્થા છે। અપ્રમત્ત સ્થળા હોતી યોગો હિ પ્રભાવ આપ્યો કઠોર અવસ્થાને અપ્રમત્ત જાગ્રત સંપૂર્ણ જાગ્રત અવસ્થા કહેવામાં આવે આ સંપૂર્ણ જાગ્રત અવસ્થા છે અને એ જાગૃતિની અંદર અહંકાર વગેરે કોઈ પ્રકારનો અવરોધ જ નથી। નહીતર આપણે જાગ્રત હોય પણ જાગ્રત પૂરેપૂરો નથી હોતા કશેક તો ખોવાયેલા જ હોઈએ છીએ ને આપણે કંઈક કંઈક ખોવાયેલા હોઈએ ભલે ને ગમે ત્યાં બધા સામે જોતા હોઈએ તો એ પૂરેપૂરું નથી જોતા હોતા પૂરેપૂરું નહીં છે આપણને એમ કે આપણે કોઈ સાંભળીએ પણ એવું પૂરેપૂરું ના પણ હોય કારણ કે મનમાં બીજી કંઈક વિચારધારા ચાલી રહી હોય અને કદાચ આના કરતાં વધારે મહત્વની હોય તો એ આપણા મનને રોકી જ રાખે સ્વાભાવિક છે ને અને તેથી જાગ્રત અવસ્થામાં પૂરેપૂરા જાગ્રત નથી હોતા। અરે કઠોપણી અપ્રમત્ત સ્તદા હોતી જરામાં અપ્રમત્ત સંપૂર્ણ જાગ્રત છે સુષુપ્તિમાં ઊંઘે છે અહીં સંપૂર્ણ જાગ્રત છે આટલો મહાન આ આપ જમીનનો ફેર છે આટલો ફેર છે ફલિતમાહાંતેથી હવે શું ફલિત થાય છે સોમા શ્લોકમાં કહે છે ન દ્વૈતમ ભાસતે નાપિ નિદ્રા તત્રાસ્તિ યત્સુખમ સબ્રહ્માનંદ ઇત્યાહ ભગવાન અર્જુનમ પ્રતિ ન દ્વૈતમ ભાસતે નાપે નિદ્રા તો આપણે જાગ્રત હોઈએ ત્યારે સામાન્ય રીતે ઇન્દ્રિય અર્થોપલબ્ધિ જાગરિતમ આપણી જ્ઞાનેન્દ્રિયો દ્વારા જગતના વિશ્વનો અનુભવ થયો એ અવસ્થાને જાગ્રત અવસ્થા કહેવામાં આવે ત્યારે દ્વૈત હોય કયું દ્વૈત દ્રષ્ટા અને દૃશ્યનું વિષય ને વિષયનું દ્વૈત હોય જાગ્રત અવસ્થામાં જાગ્રત થવા બધો વ્યવહાર આ પ્રકારનો દ્વૈત દ્રષ્ટા દૃશ્ય કરતા અને કર્મ વગેરે દ્વૈત જાગ્રત છે પણ આવું દ્વૈત નથી ના બી નિદ્રા
आम अहंकार नहीं तो पण निद्रा नहीं, जागृत छे पर द्वैत नहीं, अहंकार नहीं पण निद्रा नहीं, आ प्रकार की स्थिति कही ना भी निद्रा। यस्मिन काले द्वैत भानम नास्ति, जे समय आ द्वैत नु भान नहीं, એટલે કે હું અહંકાર છું, હું દ્રષ્ટા છું, દૃશ્ય કરતા જુદો છું, એવું ભાન સમજ હોય આપણને, એટલે કે આપણે એવું કઈ પ્રયત્નપૂર્વક ન વિચારો તો પણ આ પ્રકારનું સભાન તો હોય જ છે કે ભાઈ હું હું અહીં છું, આ છું, પેલો છું, મારા મારી જે એક ઓળખાણ હોય, ઓળખ હોય ને, આઈડેન્ટિટી, પછી એક ઓળખ હોય છે, ઓળખ તો જળવાઈ રહેતી હોય છે અંદર, તેથી એને આપણે દ્વૈત કહીએ કે દ્વૈત ભાન એટલે વ્યક્તિગત ઓળખ, ઉપાધિ અહંભાવ, ઉપાધિ અહંભાવના કારણે એક વ્યક્તિત્વની જે સભાનતા છે એ જ આપણે દુનિયા વચ્ચે વિભાગ કરતી હોય છે ને, ચૈતન્ય વાસ્તવમાં એક જ છે, તેમાં કોઈ વિભાગ નથી, એ ચૈતન્ય એક ઉપાધિ અહંભાવ છે એટલે જાણે કે બીજા કરતા વિભક્ત થઈ જાય, જાણે કે એનું નામ દ્વૈત, ન દ્વૈતમ ભાસતે, અદ્વૈત ભાસતું નથી, દ્રષ્ટા અને દૃશ્યનું અહંકાર દ્વૈત ભાસતું નથી, ના ભાઈ નિદ્રા પણ અહંકાર ભાસતો નથી, મારે નિદ્રા છે એવું પણ નથી, કારણ નિદ્રા પણ અહંકાર ના ભાસે, નિદ્રા આપીને આગચ્છતી, નિદ્રા પણ નથી આવી, સામે અહંકાર જાય એટલે નિદ્રા આવી જાય, ક્યાં તો આપણે ખોવાયેલા હોય કે ભાઈ પૂરેપૂરા ખોવાઈ જઈએ, ક્યાં તો નિદ્રા આવીને આપણો કબજો લઈ લે, તો ના ભાઈ નિદ્રા આગચ્છતી, તત્ર યત સુખમ અસ્તિ તસ્મિન કાલે ઉપલભ્યમાનમ યત સુખમ અસ્તિ સ બ્રહ્માનંદ ઇત્યર્થ હે, એટલે આપણને બ્રહ્માનંદ પરિચય કરાવે છે, આ બ્રહ્માનંદની ચર્ચાનો છેવટે હેતુ એ જ હતો કે સુષુપ્તિમાં શ્રુતિની યુક્તિના અનુભવથી આ સાબિત થયું કે સુષુપ્તિમાં સ્વયં પ્રકાશ બ્રહ્માનંદ અનુભવાય છે, અને એનો જ કંઈક લેશ આપણને વાસનાનંદમાં કે વિશે વિશ્વાનંદમાં તો હોય છે, એ પ્રકારે બ્રહ્માનંદ અનુભવ કરાય એટલે એનો આપણે પરિચય કરાયા પછી કહે છે કે જાગ્રત અવસ્થામાં કેમ એનો અનુભવ કરવો, એવી જાગ્રત અવસ્થા જ્યાં દ્વૈત ભાન નથી અને નિદ્રા પણ નથી, તત્ર યત સુખમ અસ્તિ ત્યારે જે સુખ છે સ બ્રહ્માનંદ, કારણ કે વાસનાનંદમાં અહંકાર સામાન્ય અહંકાર રહેલો હોય છે, માટેને વાસનાનંદ કહ્યો, પેલી તૂષ્ણી અવસ્થામાં એ સામાન્ય અહંકાર પણ નથી અભ્યાસને કારણે, અયમ બ્રહ્માનંદથી કથાવગતમ, આપ શાપથી કહો છો કે આ રીતે અહંકારની વિલીન અવસ્થાની અંદર આપણે જયારે જાગૃત છે અવસ્થામાં બ્રહ્માનંદ છે એવું આપ શાપથી કહો છો, કૃષ્ણ વાક્યાદિત્યા, ભગવાન કૃષ્ણના વાક્યથી કહીએ છે, ભગવાન કૃષ્ણ વસ્તુ કહી રહ્યા છે ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયની અંદર, ઇતિહાસ ભગવાન અર્જુન પ્રતિ, ભગવાને અર્જુન આ પ્રમાણે કહ્યું, તમ વિદ્યા દુઃખ સંયોગ વિયોગમ યોગ સંગીતમ સ નિશ્ચય યોગ્ય યોગ અનિર્વિણ્ય ચેતસા, ભગવતમ વિદ્યા દુઃખ સંયોગ વિયોગમ, એ દુઃખ સાથેના સંયોગનો યોગ છે એ યોગ છે, એ દ્વારા ભગવાન આ જ કહી રહ્યા છે, અને ગ્રંથકારા બધા શ્લોકો અહીંયા આગળ ટાંકે છે, છઠ્ઠા અધ્યાયના શ્લોકો બધા ટાંકે છે, ઈ આહ ભગવાન અર્જુન પ્રતિ, ભગવાન અર્જુનને આ કહ્યું છે, ગીતાયામ ષષ્ઠ અધ્યાય વિશે છે, ગીતાના છઠ્ઠા અધ્યાય અંદર ભગવાન અર્જુન આ પ્રમાણે કહ્યું છે, અને કયા શ્લોકોમાં કહેવામાં આવે છે, શ્લોક પછી એક ગ્રંથકાર ટાંકે છે, આપણે એને આવતા વખતે જોઈશું। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने
व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्री गुरुभ्यो नमः। हरि ॐ।